સમાચારની શરૂઆત કરીએ એ જ મુદ્દા સાથે જે આખા ગુજરાતની અંદર અત્યારે ચર્ચાનો વિષય છે, ચર્ચાના એરણે છે, અને એ છે સાળંગપુર મંદિરની અંદર હનુમાનજીનું અપમાન, સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કરવામાં આવેલું હનુમાનજીનું અપમાન, અને તેને લઈને ઠેર ઠેર સનાતની સાધુ સંતો, સનાતની લોકો અને એની સાથે સાથે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અમદાવાદ હોય, બોટાદ હોય, વડોદરા હોય, રાજકોટ હોય, દરેક જગ્યાએ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, અને ક્યાંક કોર્ટમાં જવાની તૈયારી દર્શાવવામાં આવી છે, ક્યાંક વધ કરવાની વાત, 24 કલાકના અલ્ટિમેટમની વાત કરવામાં આવી છે, કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. તો બીજી બાજુ રાજકોટની અંદર હિન્દુ સંગઠનો દ્વારા, સનાતની લોકો દ્વારા, સનાતની સાધુ સંતો દ્વારા સ્વામિનારાયણ મંદિરમાં જઈ પોસ્ટર ચોંટાડી જય શ્રીરામના નારા લગાડી અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર હિન્દુ ધર્મના લોકો દ્વારા, સનાતની સાધુ સંતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, અને તાત્કાલિક આ ભીંત ચિત્રો હટાવવાની માંગ કરવામાં આવી રહી છે. 3 દિવસથી આ માંગ થઈ રહી છે, પણ બીજી તરફ સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવીને. નવતમ સ્વામીની જે પ્રતિક્રિયા આવી તેણે આગમાં ઘી હોમવાનું કામ કર્યું છે, અને ત્યારબાદ હવે સનાતની સાધુ સંતો અને હિન્દુ સંગઠનના લોકો પહોંચ્યા હતા રાજકોટના સ્વામિનારાયણ મંદિરમાં, જ્યાં આગળ હનુમાનજીની સેવા પૂજા કરતા હોય સહજાનંદ સ્વામી તેવા પોસ્ટર લગાડવામાં આવ્યા હતા, અને ત્યારબાદ જય શ્રી રામના નારા લગાડી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો, અને આ ભીંત ચિત્રો હટાવવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સાળંગપુર ખાતે હનુમાનજીના ભીંતચિત્રોને લઈને વિવાદ ચાલતા હવે વિવાદ ભૂપેન્દ્ર સ્વામિનારાયણ મંદિર સુધી પહોંચ્યો છે. જે મંદિર સાળંગપુરમાં છે હનુમાનજી મહારાજનું, તે હનુમાનજી મહારાજની સંસ્થામાં જે નીચા દેખાડવામાં આવે છે હનુમાનજી મહારાજને, તો આ બાબતે સમગ્ર સાધુ સમાજ તથા હિન્દુ સંગઠનો અહીંયા એકત્રિત થયા છે, અને ચાલો સાળંગપુર અને અહીંયાથી પણ તેમને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પોસ્ટરો ઉપર લગાડ્યા છે, તમારી સેનાએ લગાડ્યા છે કે બીજા કોઈ લગાડ્યા? ના, હિન્દુ ધર્મની અલગ અલગ સંગઠનોએ લગાડ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, સંદેશ ન્યૂઝ, રાજકોટ. વિરોધની આગ દિન પ્રતિદિન વધારે વિકરાળ બની રહી છે, અને વિરોધની આગ છે હવે સ્વામિનારાયણ મંદિરના પગથિયા સુધી રાજકોટની અંદર પહોંચી છે. મયુર પાસેથી વિગતે જાણીએ. મયુર. બિલકુલ નુપુર, સાળંગપુર જે ચિત્રોનો વિવાદ ચાલી રહ્યો છે કે હનુમાનજી મહારાજનું અપમાન જે છે તેમને લઈને ગુજરાતભરની અંદર વિવાદ જે છે તે સર્જાયો છે. સાધુ સમાજ હોય, હિન્દુ સંગઠનો હોય, કરણી સેના હોય, બ્રહ્મ સમાજ હોય, રામાનંદી સમાજ હોય, તમામ દ્વારા રાજકોટની અંદર છેલ્લા 2 દિવસથી તેમનો સખત જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આ વિરોધ જે છે તે સ્વામિનારાયણ મંદિર સુધી પહોંચ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો રાજકોટના ભૂપેન્દ્ર રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિર સુધી વિવાદ જે છે તો પહોંચ્યો છે. રાજકોટના સાધુ સંત સનાતન સમાજ જે છે તેમના દ્વારા ત્યાં પોસ્ટરો લગાવવામાં આવ્યા. સ્વામિનારાયણ મંદિરે પોસ્ટરોમાં સ્પષ્ટ જે ચિત્રો જે છે તે દોરવામાં આવ્યા હતા કે જેમાં સ્વામિનારાયણ ભગવાન જે છે તે હનુમાનજીની સેવા કરતા હોય, તે ફ્રૂટ આપતા હોય, તે ફળ ફૂલ આપતા હોય, તે પ્રકારના ચિત્રો અને પોસ્ટરો જે છે તે લગાવવામાં આવ્યા, જેમને લઈને વધુ એક વિવાદ જે છે તે સર્જાયો છે. તો સમગ્ર મામલે પોલીસ પણ મંદિર ખાતે જે છે તે વ્યવસ્થાપક દ્વારા બોલાવી લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જ્યારે આ પોસ્ટર લગાડ્યા હતા ત્યારે સાધુ સમાજ દ્વારા તેમને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે જે સાળંગપુરની અંદર જે ચિત્રો જે મૂકવામાં આવ્યા છે કે હનુમાનજી મહારાજનું જે અપમાન કરવામાં આવ્યું છે તે ચિત્રો 24 કલાકની અંદર ઉતારી લેવામાં નહીં આવે, તો સાધુ સંત સમાજ તેમજ હિન્દુ સંગઠનો છે તેમના દ્વારા જે છે તે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે, અને આવનાર દિવસોમાં સાળંગપુર જઈને વિરોધ છે તે દર્શાવશે અને ચિત્રો જે છે તે સાધુ સમાજ જે છે તે ઉતારી લેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અને સનાતની સાધુ સંતો દ્વારા પણ અલ્ટિમેટમ આપવામાં આવી રહ્યા છે, સાથે સાથે જ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓને માપમાં રહેવા માટેની સલાહ પણ આપવામાં આવી છે. દ્વારકામાં ખુદ જગતગુરુ શંકરાચાર્યએ પણ કહ્યું છે કે એવું કોઈ કામ ન કરશો કે પછી અમારે કંઈ બોલવું પડે, અને એની સાથે જ આનંદ આશ્રય ધામના મહંત દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી અને કહેવામાં આવ્યું હતું કે આ મેસેજ છે એ ખોટો મેસેજ જઈ રહ્યો છે. એકબીજા વાળાઓને, સંપ્રદાયોને ઊંચા નીચા દેખાડવા માટે એકબીજાનું અપમાન થાય અને લોકોની ભાવના આહત થાય એવું કાર્ય ન કરવું જોઈએ. આજે આ વિવાદને કારણે બીજા વિધર્મીઓમાં એક મેસેજ જાય કે હિન્દુ લોકો લડતા ઝઘડતા હોય. વો ખુદ સ્વયં આરાધના કરતે થે, શિક્ષાપત્રી મેં ઉન્હોને સ્વયં પંચદેવોપાસના કા ઉપદેશ દિયા હૈ. ફિર ઉનકે બાદ વાલે લોગ અલગ અલગ બ્રાંચ બના કરકે યે મનમાના કર રહે હૈ, યે ઉચિત નહીં હૈ. સનાતન ધર્મ કે લિયે ઉચિત નહીં હૈ, ઉનકે લિયે ભી ઉચિત નહીં હૈ.
અને જેવું સાળંગપુર મંદિરની અંદર હનુમાનજીનું અપમાન કરવામાં આવ્યું છે, એવી જ રીતે કુંડળ મંદિરની અંદર પણ હનુમાનજીનું અપમાન કરવામાં આવ્યું હતું. અપમાન કરતી મૂર્તિ મૂકી હતી, નીલકંઠ વર્ણીને હનુમાનજી ફળ પીરસતા હોય એવી મૂર્તિ મૂકવામાં આવી હતી અને નીલકંઠ વર્ણી કરતાં નીચું સ્થાન હનુમાનજીને આપવામાં આવ્યું હતું. સંદેશ ન્યૂઝે જ્યારે આ વાત બતાવી, જ્યારે આ વાતનો ખુલાસો કર્યો, ત્યારે ભૂલ સુધારવાનો પ્રયત્ન તો કરાયો, પણ એ ભૂલ સુધાર્યા પછી પણ હજી ઘણી બધી ત્રુટીઓ રહી ગઈ છે, હજી પણ હનુમાનજીનું અપમાન કરે છે. કશ્યપ પાસેથી જાણીએ. કુંડળધામ મંદિર છે તેમાં નીલકંઠ વર્ણીની જે મૂર્તિ છે ને તેનાથી નીચે હનુમાનજીની મૂર્તિ રાખવામાં આવી છે ને મૂર્તિમાં હનુમાનજી ફળાહાર જે છે તે પીરસતા હોય તેવી મૂર્તિ છે તે રાખવામાં આવી છે, જેને લઈ અને સંદેશ ન્યૂઝ દ્વારા આ અહેવાલ જે છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો ને જેની અસર હવે સામે આવી છે અને સમકક્ષ આ મૂર્તિ જે છે તે રાખવામાં આવી છે. મહત્વનું છે કે આ ઘોર અપમાન હોવાનું સનાતનીઓ જે છે તે કહી રહ્યા છે અને હનુમાનજી થોડા નીલકંઠ વર્ણીના દાસ હતા અથવા તો તેને થોડા ભોજન પીરસે તેવું છે તે નિવેદન આપવામાં આવ્યું છે. આમ આ મામલે પણ આક્રોશ જે છે તે દેખાઈ રહ્યો છે. ભૂલ સુધારવાનો પ્રયત્ન થયો છે પરંતુ હજી પણ ઘણી બધી ખામીઓ હોવાનું સામે આવી રહ્યું છે. બિલકુલ, એટલે સાધુ સંતોની અંદર પણ આક્રોશ છે. કોઈ એક મંદિર નથી, ઘણા બધા એવા સ્વામિનારાયણ મંદિર છે કે જ્યાં આગળ આવી રીતે હનુમાનજીનું અપમાન કરાયું હોય અને આ તમામ મંદિરો વડતાલ ગાદીના તાબામાં આવતા મંદિરો છે જ્યાં અપમાન કરવામાં આવ્યું છે. હનુમાનજીની અંદર હનુમાનજીને નીલકંઠ વર્ણીના દાસ બતાવાયા છે, ક્યાંક હનુમાનજી સહજાનંદ સ્વામીની સેવા ચાકરી કરતા બતાવાયા છે, એમને હાથ જોડતા બતાવાયા છે અને આ બધાના કારણે સનાતની સાધુ સંતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સનાતની સાધુ સંતો લડી લેવાના મૂળમાં દેખાઈ રહ્યા છે અને આ બધા વચ્ચે મહામંડલેશ્વર પતિત પાવનદાસજીએ પણ વિરોધ નોંધાવ્યો. હનુમાનજી મહાદેવજી હમારે સનાતન દેવ હૈ, સનાતની દેવ હૈ. ઇનકે બારે મેરા હમેશા કોઈ આજકલ કા ચલા હુઆ સંપ્રદાય 100-200 સાલ સે ચલાની હોય કોઈ સંસ્થા આદિ દેવો કો અનાદિ દેવો કો અપના દાસ બતાવે વો હમારે વૈષ્ણવ સંત કભી બરદાસ્ત નહીં કર સકતે. જો એસા કહા જા રહા કે હનુમાનજી હમારે દાસ હૈ તો હનુમાનજી તો રામજી કે દાસ હૈ. દાસો હમ રામમ, રામજી કે હી દાસ હૈ. ઓર આદિ દેવ મહાદેવ કે બારે મેં જો ટીકા ટિપ્પણી કરતે હૈ વો ભી એક બહોત બડી મૂર્ખતા હૈ. सनातन देव हैं, आदि देव हैं, हमारे सनातन संस्कृति के प्राण हैं और हमारे आराध्य के बारे में कोई इस प्रकार की बात करे वो हम कभी और बर्दाश्त नहीं कर सकते हैं. पूरा साधु समाज, धर्म प्रेमी सनातन समाज और हमारे संत इस बात से दुखित हैं और अपनी प्रतिक्रिया प्रकट करते हुए कहते हैं कि हम ऐसा बर्दाश्त नहीं करेंगे. એટલે એક તરફ સનાતની સાધુ સંતોમાં રોષ જોવા મળી રહ્યો છે, ભીત ચિત્રો તાત્કાલિક હટાવી લેવાની માંગ કરવામાં આવી રહી છે, પણ બીજી બાજુ સામેની બાજુથી સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી જે પ્રતિક્રિયાઓ આવી રહી છે એ લાજવાના બદલે ગાજતા હોય એવું દેખાઈ રહ્યું છે. અને આમાંથી જે એક રાજકોટમાંથી પુષ્પેન્દ્ર મહારાજે નિવેદન આપ્યું, પોતાનું જ્ઞાન પીરસ્યું હતું અને સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો ધર્મકુળના હોવાનો તેમણે દાવો કર્યો હતો. સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ, શ્રી સ્વામિનારાયણ ભગવાન જે ધર્મદેવ અને ભક્તિ માતાના પુત્ર છે અને ધર્મદેવ અને ભક્તિ માતા એ જ છે જેમને ભગવાનના માતા પિતાનો દરજ્જો આપેલો છે. હનુમાનજી મહારાજ જ્યારે તો ધર્મદેવ અને ભક્તિ માતાના કુળદેવ છે. એ કુળદેવ એટલા માટે છે કારણ કે અમે લોકો ધર્મકુળ એ અયોધ્યાવાસી તરીકે ઓળખાઈએ છીએ. અનાદિકાળથી ભગવાન શ્રી રામચંદ્ર સાથે અમારો નાતો રહેલો છે. તેમના જ દાસ હનુમાનજી મહારાજ સાથે અમારો નાતો અને એમનો અમારો સાથેનો નાતો અનાદિકાળથી રહેલો છે. 250-300 વર્ષ જૂનો સંપ્રદાય
અને મહારાજ શ્રી કહી રહ્યા છે કે અનાદિકાળથી અમારો નાતો રહેલો છે. કેવી રીતે સમીકરણ તો બેસાડો સાહેબ. અને માત્ર આ પુષ્પેન્દ્ર મહારાજ એકલા નથી, નવતમ સ્વામીએ પણ કહ્યું હતું કે હનુમાનજી તો દાસ છે, સહજાનંદ સ્વામીના એમની સેવા ચાકરી કરી છે. આ વિવાદ થયા પછી પણ, અને એમણે કહ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ ભક્તોએ, કોઈ પણ એમના જે પણ લોકો છે, અનુયાયીઓ છે, એમણે ક્યાંય પણ કોઈ પણ સત્સંગીએ ગભરાવાની જરૂર નથી, ડિમોરલાઇઝ થવાની જરૂર નથી. એ સત્ય છે કે ભાઈ આવી રીતે જ સેવા ચાકરી હનુમાનજી કરતા હતા. એમણે પણ બફાટ કર્યો આ રીતનો, અને આ બફાટ પછી હિન્દુ સંગઠનોનો રોષ હતો એ વધારે ભભૂક્યો, અને હિન્દુ સંગઠનો પહોંચી ગયા સાળંગપુર મંદિરની અંદર. અને નવતમ સ્વામીની આ પ્રતિક્રિયા ઉપર એમણે આકરી પ્રતિક્રિયા આપી અને ભીત ચિત્રો તાત્કાલિક ઉતારવાની માંગ કરી છે. કોઠારી સ્વામી સાળંગપુર વિવેક સાગર સ્વામીનો સંપર્ક કરવા માટે આવ્યા હતા, તો પહેલાં અમને સ્વામીજી નથી, સ્વામીજી મીટિંગમાં ગયા છે એવા જવાબ આપ્યા. પછી અમને એમની સાથે મુલાકાત કરાવી તો ત્યારે એમને એવું કીધું કે અમારે વડતાલ બોર્ડ સંત સમિતિ હિન્દુ ધર્મ સેનાના ચેરમેન નરોત્તમ સ્વામી, તો મારે નરોત્તમ સ્વામીને એટલું જ કહેવું છે કે તમે સનાતનની સનાતન ધર્મના જે ગુરુઓ છે તો તમારી સંત સમિતિમાં તમે એમને શું કામ રાખો છો, બરાબર? તો દાદાની અને હરિભક્તોની અને ધર્મપ્રેમી જનતાની લાગણી દુભાય છે, તો તમે તાત્કાલિક આનો નિર્ણય લ્યો. અને કોર્ટ કચેરી શું કામ? હિન્દુ સમાજ લોકશાહી છે, તો લોકોની માંગણીઓ એની સાથે રહેવું પડે. અને હું તો અહીંથી આહ્વાન કરું છું સનાતન ધર્મના જે મહંતો છે એને કે સંત સમિતિમાંથી રાજીનામા આપી દો તમે. અને આગળ વાત કરવી છે સસ્તા અનાજ ધારકોની દુકાનના એસોસિએશન એટલે કે રેશનિંગ એસોસિએશનની જીદ અને એની સામે રેશનિંગ કાર્ડ ધારકોની તકલીફની ચાર દ્રશ્યો આપને બતાવવા છે. કારણ કે આ દ્રશ્યો એવું કહે છે કે કદાચ સપ્ટેમ્બર મહિનામાં રેશનિંગ કાર્ડ ધારકોને સસ્તું અનાજ ન પણ મળી શકે, કારણ કે સસ્તા અનાજના વિક્રેતાઓનું એસોસિએશન હડતાલ પર ઉતર્યું છે. કેટલીક માંગો છે તેમની જે પૂરી નથી થઈને આ દ્રશ્યો છે અમદાવાદ, રાજકોટ, સુરત અને છોટાઉદેપુરની અંદર, કે જ્યાં આગળ સસ્તા અનાજની દુકાનો ઉપર તાળા લાગેલા છે, તો ક્યાંક મીટિંગોના દોર પણ ચાલી રહ્યા છે. પણ આ બધા વચ્ચે સસ્તા અનાજની જે રેશનિંગ કાર્ડ ધારકો છે એમને અનાજ ક્યારે મળશે, એમના પેટનો ખાડો ક્યારે પૂરાશે, એ સવાલ છે. આખરે એવી તો કઈ માંગણીઓ છે કે જેના કારણે આ હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું, અને શું નજીકના ભવિષ્યમાં કોઈ ઉકેલ દેખાય છે કે કેમ, નિકુલ પાસેથી જાણીએ. નિકુલ, ચોક્કસથી નુપુર, કહી શકાય કે રાજ્યમાં રેશનિંગ અનાજના જે દુકાનધારકો છે તેમને હવે સરકાર સામે બાયો ચડાવી છે અને તેઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. કેમ કે એક બે નહીં પરંતુ 17,000 જેટલા રેશનિંગ દુકાનધારકો છે તે સરકાર સામે બાયો ચડાવી અને હડતાળ ઉપર ઉતરી ચૂક્યા છે, જેના કારણે સસ્તા અનાજની જે દુકાનો છે તે બંધ થઈ ચૂકી છે, જેના કારણે અનેક ગરીબ જે પરિવારો છે તે મુશ્કેલમાં મુકાયા છે. તેમનું કહેવું છે કે તેમને જે કમિશન આપવામાં આવે છે સાથે જે અનાજની ઘટ થઈ રહી છે તેવા પ્રશ્નો લઈને તેઓ જે છે તે હડતાળ ઉપર ઉતર્યા છે. મહત્ત્વની વાત છે કે અમદાવાદ, સુરત, રાજકોટ, છોટાઉદેપુરમાં હડતાળની મોટી અસર છે તે જોવા મળી હતી, અને મોટી સંખ્યાની અંદર જે છે તે રેશનિંગ દુકાનધારકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. મહત્ત્વની વાત છે કે આ લોકો જ્યારથી હડતાળ ઉપર ઉતરવાની શરૂઆત કરવા હતા તે પહેલાં જ પુરવઠા વિભાગે તેમને ચેતવણી પણ આપવામાં આવી હતી, કહેવામાં આવ્યું હતું કે હડતાળ ન કરવામાં આવે અને કોઈ પણ વેપારી જો હડતાળ કરશે તો તેનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તે પ્રમાણેની ચીમકી સરકાર દ્વારા પણ આપવામાં આવી, તેમ છતાં પણ આ હડતાળ જે છે તે કરવામાં આવી છે અને હડતાળના કારણે અનેક લોકો જે છે તે મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. એક બે નહીં પરંતુ 32,000 જેટલા કાર્ડધારકો છે તેઓ જે છે તે રેશનિંગથી વંચિત રહ્યા હતા અને હડતાળ જે છે તે યથાવત રાખવામાં આવી હતી. સરકારની ચેતવણી બાદ પણ આ હડતાળ યથાવત રહી છે અને 32,000 કરતાં પણ વધુ રેશનિંગના કાર્ડ ધરાવતા જે શ્રમજીવીઓ હતા, જે નાના અને મધ્યમ વર્ગના જે પરિવારો હતા, તેમને સસ્તું અનાજ જે છે તે નથી મળ્યું. અને મહાનગરપાલિકામાં જ્યારે લોકોના પ્રશ્નોની ચર્ચા થતી હોય ત્યારે શું થાય છે એ જાણીએ આપણે બંસી પાસેથી. જીનુપુર એએમસી ગૃહમાં પૈસાની લેતી દેતી થતો હોય તેવો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. સોમવારે મળેલી સામાન્ય સભામાં બે મહિલા કોર્પોરેટર દીપ્તિ અમર કોટિયા અને રાજશ્રી કેસરી દ્વારા પૈસાની લેતી દેતી થતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ત્યારે ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો પૈસાની લેતી દેતી કરતા હોય તે વિડીયોએ જ્યારે ભારે ચર્ચાએ જોર પકડ્યું છે અને ખાસ કરીને અનેક સવાલોને જન્મ આપ્યો છે. પરંતુ સંદેશ ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. અને આગળ વાત કરવી છે ગઈકાલે જ્યારે
સંસદનું સત્ર, વિશેષ સત્ર, 5 બેઠકોવાળું સત્ર બોલાવવાની જાહેરાત થઈ ત્યારે એક ચર્ચાએ જોર પકડ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન પોલિસી, એટલે કે એક દેશ એક પોલિસી, એક ચૂંટણીની પોલિસી લાવી શકે છે સરકાર, અને આખરે એની કમિટીની રચના કરી દેવામાં આવી છે. ઘણા લાંબા સમયથી આ ચર્ચાઓ ચાલી રહી હતી, ઘણા લાંબા સમયથી મોદી સરકાર, ભાજપા સરકાર, એનડીએ સરકાર આના માટેનું પ્લાનિંગ પણ કરી રહી છે, અને હવે કાયદાકીય બાબતોની સમીક્ષા આ કમિટી કરશે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને તેના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. આ કમિટીના બિલ પસાર કરવામાં પ્રયત્ન કરવામાં આવશે બંને સદનની અંદર, ઉપલા અને નીચલા સદનની અંદર, અને જો બિલ પસાર થઈ જાય છે તો એક દેશ એક ચૂંટણી આ દેશની અંદર થવી શક્ય છે, પણ તેના માટે પણ ખૂબ લાંબી મજલ કાપવાની છે. પહેલાં તો બંને ગૃહોની અંદર આ બિલ પાસ કરાવવાનું છે, ત્યારબાદ 50% રાજ્યોની સહમતિ પણ જરૂરી બને છે. જોઈએ કે હવે આગળ શું થાય છે. અને જ્યારે સરકાર દ્વારા કમિટી બનાવવામાં આવી છે, વન નેશન વન ઇલેક્શન પોલિસી લાગુ કરવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, તો કોંગ્રેસ દ્વારા કટાક્ષ કરવામાં આવી રહ્યો છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું એ જુઓ. હાસ્યાસ્પદ વાત, ભારતીય જનતા પાર્ટીની સરકારે વન નેશન વન ઇલેક્શન આ વાત એમણે કરવી હોય તો 9.5 વર્ષ હતા, કેમ ન કરી શક્યા અત્યાર સુધી? ખરા અર્થમાં કરવું નથી, કોઈ કોન્ક્રીટ પ્રપોઝલ નથી, માત્ર એક કાંકરો ફેંકવાનો, એટલે જે સાચા ઇશ્યુઝ છે એની ચર્ચા ન થાય. એટલા માટે એટેન્શન ડાયવર્ટ ટેક્ટિક જેને કહેવાય, કે ધ્યાન બીજી તરફ ખેંચી જવા માટે માત્ર આપણે સૌરાષ્ટ્રમાં જેને ગતકડું કહેવાય એવા પ્રકારની આ વાત કરી છે. એક તરફ કોંગ્રેસ પ્રહાર કરી રહી છે અને બીજી તરફ જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના એજન્ડાની અંદર વર્ષોથી આ વસ્તુ છે, વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણીની વાત ઘણા લાંબા સમયથી થતી આવે છે. પછી એ વાજપેયી સરકાર હોય એ વખતે પણ આ વાત થતી હતી, અને જ્યારે ફરી એકવાર 2014માં મોદી સરકાર બની ત્યારે પણ વાત થઈ હતી, અને આ જ વાત પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પણ કહી રહ્યા છે. શું કહ્યું તેમણે હિરેન પાસેથી જાણીએ. હિરેન, જો એક તરફ કેન્દ્ર સરકારે આ કમિટીનું ગઠન કર્યું, ત્યારબાદ રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું કહેવું છે કે આ નિર્ણયને ગુજરાત સરકાર વતીથી આવકારવામાં આવે છે. બુદ્ધિજીવી લોકો છે સમાજના, એ પણ આ પ્રકારના નિર્ણયને આવકારે છે, કારણ કે આનાથી ઘણા બધા ફાયદાઓ દેશની અંદર જોવા મળશે. અધિકારીઓ સીધી રીતે કામ પર ફોકસ કરી શકશે. ચૂંટણી પંચના સંદર્ભમાં ચૂંટણી પંચે દર વર્ષે અલગ અલગ પ્રક્રિયાઓ જે કરવી પડતી હતી એ પ્રક્રિયાઓમાંથી મુક્તિ મળશે. વિકાસના કામો જે ચૂંટણી આચારસંહિતાના કારણે અટકતા હતા એ કામો પણ હવે જો આ નિયમ લાગુ થશે તો એક જ વખતે ચૂંટણીના કારણે આચારસંહિતા, માત્ર એ ચૂંટણી સમય જ લાગશે, બાકીના 4 વર્ષ જે છે એ ચૂંટણી આચારસંહિતા મોટે ભાગે ન હોય, અને એટલા કારણે વિકાસના કામો પર સીધું ધ્યાન આપી શકાય. લાંબા સમયથી આ મુદ્દો ચર્ચામાં હતો, પરંતુ પ્રધાનમંત્રીએ નિર્ણય લીધો છે અને પૂર્વ રાષ્ટ્રપતિની અધ્યક્ષતામાં આ કમિટી બનાવી છે. આ નિર્ણય યોગ્ય છે, નિર્ણયને આવકારવામાં આવે છે. કરોડો રૂપિયાનો ખર્ચો છે એ પણ બચી જશે, એ પ્રકારનો દાવો ભારતીય જનતા પાર્ટી અને સરકાર વતીથી કરવામાં આવી રહ્યો છે. વરસાદની જ્યારે વરસાદનું નામ પડે તો એક તરફ ખેડૂતોને આશા પણ બંધાય છે અને ફાળ પણ પડે છે, કારણ કે 2 ચિત્રો અત્યારે રાજ્યની અંદર દેખાઈ રહ્યા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ કહી રહ્યા છે કે 3 તારીખથી સારો વરસાદ વરસવાનો છે, પણ હવામાન વિભાગની આગાહી તેમનાથી બિલકુલ ઉલટી છે. આયુષી પાસેથી જાણીએ કે શું કહે છે હવામાન વિભાગ. બિલકુલ નુપુર, જે રીતે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ દરમિયાન નહિવત વરસાદની શક્યતાઓની આગાહી કરવામાં આવી છે, કારણ કે હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. બીજી તરફ હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે કે બંગાળની ખાડીની અંદર મજબૂત વરસાદી સિસ્ટમ બની છે, જે હવે ગુજરાત તરફ આગળ આવશે. બીજી તરફ અરબી સમુદ્ર પણ સક્રિય થયો છે. જો કે આ બધાની વચ્ચે આ કોઈ ઓગસ્ટ મહિનો છે તે ખૂબ જ ખરાબ રહ્યો છે ચોમાસાની સિઝનનો, કારણ કે નહિવત વરસાદ નોંધાયો છે અને ગણ્યા ગાંઠિયા વિસ્તારોની અંદર માત્ર છૂટો છવાયો વરસાદ છે ઓગસ્ટ મહિનામાં નોંધાયો છે. ત્યારે હવે સપ્ટેમ્બર મહિનામાં કેવો વરસાદ નોંધાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે, કારણ કે આ મહિનો અંતિમ મહિનો હશે.